અને હવે સમાચાર વડોદરાથી પાદરામાં નશાકારક સિરપના વેચાણનો પર્દાફાશ થયો છે। ગ્રામ્ય પોલીસની ટીમે મેડિકલ સ્ટોર સંચાલક સામે મોટી કાર્યવાહી કરી છે। ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કોડિન સિરપની 42 બોટલો જપ્ત કરી છે। સ્ટોર સંચાલક પ્રિસ્ક્રિપ્શન વગર સિરપનું વેચાણ કરતો હતો, ત્યારે આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે। ખાસ કરીને વડોદરાના પાદરામાં નશાકારક સિરપના વેચાણનો પર્દાફાશ થયો છે। ગ્રામ્ય પોલીસની ટીમે સાથે મળીને આ કાર્યવાહી કરી છે અને પ્રિસ્ક્રિપ્શન વગર આ સિરપ વેચાતું હતું। સ્ક્રીન પર અમે આપને દ્રશ્યો દેખાડી રહ્યા છે। ભાવનગર, રાજકોટ, વડોદરાના પાછલા કેટલાક સમયથી રાજ્યના મહાનગરોમાં સિરપના નામે યુવાનોને નશાના રવાડે ચડાવવાનું જાણે કે કૌભાંડ ચાલતું હોય તેવો ઘાટ સર્જાયો છે। રાજકોટ હોય કે ભાવનગર કે પછી વડોદરા, મહાનગરોમાં બેફામ ખુલ્લેઆમ સિરપના નામે નશાના વેપારનું ષડયંત્ર ચાલી રહ્યું છે। યુવાઓ આવી સિરપના રવાડે ચડીને નશો કરે છે અને બરબાદીના રસ્તે ધકેલાય છે। ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની આ કાર્યવાહીથી સ્પષ્ટ થઈ ગયું છે કે નશાનો વેપાર કરનારાઓને બેફામ બન્યા છે અને તેમને અટકાવવા જરૂરી છે।